આજે આપણે પાલક પનીર બનાવીશું। બહુ સરસ બને છે। એક કડાઈમાં પાણી ગરમ કરવાનું છે, એમાં બધું પાલક કાપેલું નાખી દેવાનું। પાલક આપણું ઉકળી ગયું છે। હવે એ કડાઈમાં આપણે 2-3 પાવડા તેલ નાખવાનું છે, એમાં આપણે પનીર તળી લેવાનું છે। આ રીતે પનીર તળાઈ ગયું છે, હવે આપણે એને કાઢી લઈશું। અને એ જ તેલમાં આપણે આનો વઘાર કરવાનો છે, એમાં આપણે 3 થી 4 ટમેટા નાખવાના છે, એમાં મીઠું નાખી દેવાનું છે। ટમેટામાં હવે આપણે આદુ લસણ નાખી દેવાના છે, મરચું, હળદર, લાલ અને ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે। પછી પાલકનું પાણી બધું કાઢી લેવાનું। આ રીતે થઈ જાય છે પછી આપણે આમાં ઉમેરી દેવાનું છે। હવે આ બધો મસાલો ને બધું મિક્સ કરી દેવાનું છે। જોઈ શકો છો પાલક આપણું તૈયાર છે। એમાં તળેલું પનીર ઉમેરી દેવાનું છે। બહુ સરસ બને છે। હવે આ બધું મિક્સ કરી દેવાનું છે। અને ઘણા ગ્રેવીવાળું બનાવતા હોય, પણ ગ્રેવીવાળું મારા ઘરે કોઈ નથી ખાતા, એટલે મેં આ રીતે ટ્રાય કર્યું। ખૂબ સરસ બને છે। અને મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। આ રીતે આપણે પાલક પનીર બનાવીશું, બધાને ખૂબ ભાવશે। અને બધા કહે છે કે પાલક પનીર જ બનાવો, ખૂબ સરસ બને છે અને બધાને ભાવશે। આ રીતે એકવાર ટ્રાય જરૂર કરજો।